હેલો ફ્રેન્ડ્સ, કાલે ફરીથી આપણે પ્લસ એકાઉન્ટિંગ સોફ્ટવેરમાં એક પોઈન્ટ જોયો હતો કે બ્રોકરેજ જે આપણે ડાયરેક્ટ ઓટોમેટિક લીધું છે એ ઓટોમેટિક કઈ રીતે એડ કરી શકીએ. તો અહીં સૌપ્રથમ ડેમો વર્ઝન ખોલી લેશું. અહીં ફ્રેન્ડ્સ કાલે આપણે બેલેન્સ શીટમાં જોયું કે એ આપણે બતાવેલું નહોતું. બ્રોકરેજ છે એ આપણે ક્યાંય જોવા મળતું નહોતું. હવે ફ્રેન્ડ્સ બ્રોકરેજને જોવા માટે અહીં રિપોર્ટમાં જશું. અહીં બ્રોકરેજ રિપોર્ટ આપણે જોવા મળશે. અહીં તમારી પાસે જે એકાઉન્ટ હશે બ્રોકરના એ જોવા મળશે. અહીં આપણી પાસે એક એકાઉન્ટ છે. ત્યાર પછી અહીં ડેટ આપેલી છે કે ક્યાંથી ક્યાં સુધીની બ્રોકરેજની ડિટેલ્સ જોવે છે. તો અહીં આપણે આખા વર્ષની જોવે છે, તો અહીં આખા વર્ષની તારીખ એડ કરી દેશું. ત્યાર પછી બ્રોકરેજ આપેલું છે, તો અહીં બ્રોકરેજ તમારે કેની ઉપર એડ કરવું છે. તો અહીં આપણે અમાઉન્ટ ઉપર રાખેલું હતું, તો અહીં અમાઉન્ટ સિલેક્ટ કરી દેશું. ત્યાર પછી રેટ છે, અહીં 0.10% રાખી દેશું. બિલ અમાઉન્ટ ત્યાર પછી ફેક્ટર છે તો 1 રાખી દેશું. અહીં રિપોર્ટ છે તો અહીં સિમ્પલ રાખી દેશું. તમારે પાર્ટી વાઇઝ રિપોર્ટ જોતો હોય તો અહીં તમે પાર્ટી વાઇઝ રાખી શકો. ઓકે કરી દેશું. અહીં ફ્રેન્ડ્સ ઓકે કરીશું એટલે આ રીતની ડિટેલ્સ અહીં જોવા મળશે. એટલે કે એજને આપણા 2 બિલમાંથી બ્રોકરેજ આપવામાં આવેલું છે, 1000 રૂપિયા અને એક છે 42 રૂપિયા. અહીં હવાલા એના પાડી દેશું, જનરલ પાડી દેશું, વાઉચર્સ નંબર 1 કરી દેશું. અહીં કે ફ્રેન્ડ્સ તમારે એને અમાઉન્ટ કેમાંથી આપવાની છે, તો અહીં કેશ એકાઉન્ટ લઈ લેશું. એન્ટર આપી દેશું. નરેશનમાં કંઈ પણ એડ નહીં કરીએ, ટેબ આપીને ઓકે કરી દેશું. પહેલો હવાલો પડી ગયો. હવે ફ્રેન્ડ્સ અહીં બીજો હવાલો એડ કરીશું. વાઉચર નંબરમાં 2 એન્ટર કરી દેશું. અહીં કેશ એકાઉન્ટમાં આપવાનું છે બ્રોકરેજ, તો કેશ એકાઉન્ટ લઈ લેશું. ઓકે કરી દેશું. અહીં આપણો છે એ હવાલો ક્રિએટ થઈ ગયો છે. હવે ફ્રેન્ડ્સ બેલેન્સ શીટમાં આપણે જોશું તો એ આપણે જોવા મળશે. અહીં નીચે જોશો તો બ્રોકરેજ આપણે કેશમાં દેવાનું બાકી છે. આ રીતે ફ્રેન્ડ્સ બ્રોકર્સ અહીં જોવા મળશે, જેની એન્ટ્રી તમે ડાયરેક્ટ એડ કરી શકો. ફ્રેન્ડ્સ થેન્ક યુ. આજનો પોઈન્ટ અહીં પૂરો કરીએ. કાલે ફરીથી એક નવો પોઈન્ટ જોશું. થેન્ક યુ ફ્રેન્ડ્સ.